ગાંધીધામની રહસ્યમય ચીસો આખરે કોણ પાડી રહ્યું હતું? બચાવ બચાવ આ શબ્દ કોના હતા? કલ્પના કરો, રાતના અંધકારમાં એક સુમસામ રસ્તો અને આસપાસ કોઈ જ માણસ નહીં, અને અચાનક ઝાડીઓમાંથી સંભળાય બચાવો બચાવો, અને લોકો ડરી જાય, ટોળા ભેગા થઈ જાય, પોલીસ પણ પહોંચી જાય. પણ જ્યારે તપાસ શરૂ થાય છે ત્યારે સામે આવે છે કંઈક એવું રહસ્ય જેને સાંભળી આખું ગાંધીધામ ચર્ચામાં આવી જાય છે. આખરે આ ચીસો કોણ પાડી રહ્યું હતું? શું ખરેખર કોઈ મુશ્કેલીમાં હતું, કે પછી આ બધાની પાછળ કોઈ બીજું સત્ય છુપાયેલું હતું? વિડીયોના અંત સુધી જરૂરથી જોતા રહેજો. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી કચ્છના ગાંધીધામ શહેરમાં એક વિચિત્ર ઘટના ચર્ચાનો વિષય બની છે. મળતી માહિતી અનુસાર ગાંધીધામના ટાગોર રોડ નજીક આવેલી ઝાડીઓમાંથી રાત્રિના સમયે અજાણ્યા અવાજો સંભળાવા લાગ્યા. સ્થાનિક લોકોનો દાવો છે કે તેમને વારંવાર વ્યક્તિની જેમ બચાવ બચાવ બૂમો પાડતા અવાજ સંભળાયો. શરૂઆતમાં લોકોને લાગ્યું કે કદાચ કોઈક મુશ્કેલીમાં ફસાયું હશે, પરંતુ જ્યારે લોકો આ અવાજની દિશામાં પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ દેખાયું જ નહીં, અને બસ અહીંથી શરૂ થયું આ આખું રહસ્ય, અને લોકોમાં ફેલાઈ ગયો ડર. આ વાત થોડા લોકો સુધી મર્યાદિત રહી નહીં. ધીમે ધીમે આખા વિસ્તારમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ. કેટલાક લોકો રાત્રે ખાસ કરીને ત્યાં પહોંચવા લાગ્યા. ઘણા લોકો મોબાઈલમાં વિડીયો બનાવતા જોવા મળ્યા. કોઈ કહે છે કે ત્યાં કોઈ અજાણી વ્યક્તિ છુપાયેલી છે, અને કોઈ કહે છે કે કોઈ મજાક કરી રહ્યું છે. તો કેટલાક લોકો આ ઘટનાને અલૌકિક ઘટના સાથે પણ જોડવા લાગ્યા છે. પરંતુ અત્યાર સુધી આવા કોઈ દાવાને સમર્થન આપતો પુરાવો સામે આવ્યો નથી. પોલીસ પણ પહોંચી, અને જ્યારે મામલો વધુ ચર્ચામાં આવ્યો ત્યારે પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસે વિસ્તારની તપાસ શરૂ કરી. ઝાડીઓ અને આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરાઈ. કેટલાક અહેવાલો મુજબ સમગ્ર વિસ્તારને ચકાસવામાં આવ્યો, પરંતુ શરૂઆતની તપાસ દરમિયાન એવું કંઈક મળ્યું નહીં કે જેના આધારે તરત જ કહી શકાય કે અવાજ ક્યાંથી આવી રહ્યો હતો. અને આ અવાજ બાબતે લોકોની ઉત્સુકતા વધી રહી હતી. હવે સૌથી મોટો સવાલ, આ આખરી અવાજ શું હતો અને કોનો હતો? હાલમાં કોઈ સત્તાવાર અંતિમ કારણ જાહેર થયું નથી, પરંતુ નિષ્ણાતો અને સ્થાનિક લોકો કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. કોઈ જંગલી પ્રાણી હોઈ શકે છે. ઘણા પ્રાણીઓના અવાજ રાત્રિના સમયે માનવીય ચીજ જેવા લાગી શકે છે. ખાસ કરીને શિયાળ અને કેટલાક પક્ષીઓના અવાજ લોકોને ગેરસમજમાં મૂકી શકે છે. સંભાવના નંબર 2, કોઈ વ્યક્તિ દ્વારા મજાક હોઈ શકે છે. આજકાલ સોશિયલ મીડિયા પર વાયરલ થવા માટે લોકો આવા પ્રેન્ક કરતા હોય છે, તેથી આ શક્યતાને પણ નકારી ન શકાય. સંભાવના નંબર 3, કોઈ ટેકનિકલ અથવા આસપાસના વિસ્તારોનો અવાજ. ઘણી વખત પવન, મશીનરી અથવા અન્ય અવાજો દૂર સુધી અલગ રીતે સંભળાતા હોય છે, જેને લોકો ચીજ તરીકે સમજી લેતા હોય છે. હાલની સ્થિતિએ એક વાત સ્પષ્ટ કરી દીધી છે. ગાંધીધામમાં સંભળાયેલી આ રહસ્યમય ચીસોનું ચોક્કસ કારણ હજી સુધી જાહેરમાં સ્પષ્ટ થયું નથી. તેથી સોશિયલ મીડિયા પર ચાલી રહેલી અફવાઓ અને ભૂત પ્રેત સંબંધિત દાવાઓ પર વિશ્વાસ કરતા પહેલા સત્તાવાર માહિતીની રાહ જોવી તે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, તમારા મતે આ ચીસો પાછળનું શું કારણ હોઈ શકે છે? શું આ કોઈ પ્રાણીનો અવાજ હતો, કે પછી કોઈની મજાક, કે પછી હજુ સુધી સામે ન આવેલું કોઈ રહસ્ય? તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો.